પોરબંદર બોટ એસોસિએશનના પ્રમુખ ભરત મોદીને ભાજપમાંથી સસ્પેન્ડ કરી દેવાયા છે। ભરત મોદી જેઓએ થોડા સમય પહેલા રાહુલ ગાંધીના માછીમારો સાથેના સંવાદ કાર્યક્રમ દરમિયાન ભરત મોદીએ રાહુલ ગાંધી સાથે માછીમારોને પડતી તકલીફો અંગે વાત કરી હતી, જેને લઈને ભાજપે શિક્ષાત્મક પગલાં ભરતા પોરબંદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભરત મોદી કે જેઓ પોરબંદર બોટ એસોસિએશનના પણ પ્રમુખ હતા તેમને ભાજપમાંથી સસ્પેન્ડ કરાયા છે। તેઓ ભાજપના સક્રિય કાર્યકર તરીકે કાર્યરત હતા, તો ભાજપ દ્વારા કરાયેલી આ શિક્ષાત્મક કામગીરીની જાણ થતા માછીમાર સમાજમાં રોષની લાગણી પ્રવર્તી છે। પાર્ટીના જે કોઈ પાર્ટીના એજન્ડાની અંદરમાં અમારા એટલા મુદ્દા છે કે કામ નથી થયા, એ મુદ્દા લેવા માટેની રજૂઆત હતી। ત્યાર પછી ભરતભાઈને ભારતીય જનતા પાર્ટીમાંથી સામાન્ય કાર્યકર્તામાંથી પણ એને સસ્પેન્ડ કરવામાં આવ્યા। પછી માછીમારો ભેગા થઈ અને અમારો સિરસ તો એ રહ્યો છે કે માછીમારોને જે કંઈ તકલીફ પડે, જ્યાં સુધી માછીમાર બોટ એસોસિએશનમાં એનો પ્રશ્નનો નિકાલ થઈ જતો હોય ત્યાં સુધી અહીં ના આવે। પણ જ્યારે આ પ્રશ્નનો આટલો ગંભીર પ્રશ્ન આવ્યો એટલે માછીમારો દ્વારા અહીંયા ભેગા થઈને રજૂઆત કરવામાં આવી